જય શ્રી રામ. સુખની શોધ. સુખ મેળવવા માટે શું કરવું જોઈએ? સૌને સુખ જોઈએ છીએ, પણ જીવનમાં કંઈક કરવા ઈચ્છે છે. સુખ તેની પ્રથમ જરૂરિયાત છે. જો સુખી થવા ઈચ્છો તો અપેક્ષા ન રાખો. સુખ એ મનની અવસ્થા છે, કોઈ વસ્તુ નથી. બધું જ હોવા છતાં સુખી ન થાય તો મનનો વાંક છે. દરેક પરિસ્થિતિમાં શાંત અને સ્વસ્થ રહો. સુખી છો એમ વિચારો. પોઝિટિવ રહો. પહેલું સુખ તે જાતે ન રહ્યા. શરીર સ્વસ્થ હશે, સારું હશે તો જાન હે તો જહાન હે. નેગેટિવ લોકોથી દૂર રહો. નકારાત્મક લોકો કાં તો રડતા રહે છે અથવા લડતા રહે છે. આસપાસ ઉર્જા પોઝિટિવ હોય તો તમને ફાયદો થાય છે. વિકાસ સરળ થાય છે. શક્તિ, હિંમત, પુરુષાર્થ જીવનના સફળતા અપાવે છે. જેમ જુસ્સો વધે છે, શક્તિ, ઉત્સાહનો સંચાર થાય છે. પોઝિટિવ વલણ માત્ર તમને જ નહીં પણ આખા પરિવારને સુખી કરે છે. બી પોઝિટિવ, બી હેપી. પૈસાનું યોગ્ય મેનેજમેન્ટ કરો. પૈસા કમાઓ અને ખર્ચ કરવા અને રોકાણ પણ કરો. બચત કરો. એક આર્ટ છે. તમે જે કામ કરો છો તેને પ્રેમ કરો, નહીં તો આનંદ નહીં આવે તો વૈતરું લાગશે. ખુશ નહીં રહો, સુખી નહીં રહો. સુખ થવા માટે કામને પ્રિય કામ કરો. નાના કામ હોય તો પણ તમને જે ગમે તે જ કરો, ફાયદો થશે. બિનજરૂરી બાતમાં મગજમારી ન કરો. પૂરી તાકાતથી અને તન મનથી તમારું ધ્યેય પાર પાડો. આનંદ મળશે, ખુશી રહેશે, સુખ રહેશે. પ્રાર્થના એ ઈશ્વરની અવસ્થાનું સુખ છે. શાંતિ આપે છે, શક્તિ આપે છે, હિંમત આપે છે. નિરાશામાં સુખ શાંતિ આપે છે. પરિવાર વગર સુખી નથી રહેતો. પ્રેમનું સુખ બહુ જ મોટું છે. પ્રેમ શક્તિ છે, હૂંફ છે. શુદ્ધ પ્રેમ હંમેશા સુખ આપે છે. ધ્યાન, યોગ અને પ્રાણાયામ કરો. સારા પુસ્તકો વસાવો, વાંચો. સુખ અને દુઃખનો મિત્ર પુસ્તક છે. પુસ્તક વસાવો. એકવાર પ્રવાસ કરો. પ્રવાસ કરવાથી કુદરતને ખોળે આનંદ અને તાજગી મળશે, સુખ મળશે. કંઈક નવી શક્તિનો સંચાર થશે, નવી જાગૃતિ થશે. જિંદગીમાં સુખી થવા માટે, સફળ થવા માટે શોખ કેળવો. ગુલામ કે નોકર ન બનો. ખાણીપીણીનો શોખ કરો, પણ વ્યસનનો શોખ હોય તો આરોગ્યને નુકસાન કરે છે. મિત્રો ઓછા પણ સારા રાખવા, જે આપણને સુખમાં પાછળ રહે છે અને દુઃખમાં આગળ આવે છે. એવા મિત્રો રાખો. બીજા મિત્રો તો દુઃખ જ આપે છે. જીવનમાં ઉત્સવો ઉજવો. તેનાથી નવા ઉત્સાહ સંચાર થાય છે. પરંપરાગત અને સંસ્કૃતિનો ખ્યાલ આવે, નવી એનર્જી આવે. પરમાર્થ અને પુરુષાર્થ સુખ અને સંતોષ આપે છે. માટે સુખની શોધ બહાર ન કરો. આપણામાં જ છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. રામ રામ.